everyone. My name is Mrs. RIDDHI Patel and today we will see MSN 1 Unit 11 Urinary System Disorders, that is pyelonephritis. Okay, so what is pyelonephritis? Acute pyelonephritis is a sudden and severe kidney infection. It causes the kidneys to swell and may permanently damage them. પાયલોનેફ્રાઇટિસ કેન બી લાઈફ થ્રેટનિંગ. ઓકે, તો પાયલોનેફ્રાઇટિસની અંદર શું છે, તો કિડની ઇન્ફેક્શન છે, બરાબર, સડન થઈ જતું હશે અને સિવિયર કિડની ઇન્ફેક્શન છે. ઓકે, તો એની અંદર શું છે, તો જે કિડની હશે એની અંદર સ્વેલિંગ જોવા મળશે, કાં તો બંને કિડનીની પરમિનન્ટલી ડેમેજ જોવા મળતું હોય છે. વેન ટ્રીટેડ ઓર persistent attacks occur, when repeated or persistent attacks occur, the condition is called chronic. ઓકે, પહેલાં એક્યુટમાં હશે અને પછી ઘડીએ ઘડીએ જો આ જ વસ્તુ સેમ રિપીટેશન થતું હશે તો એ ક્રોનિક પાયલોનેફ્રાઇટિસની અંદર જતું હશે. ધ ક્રોનિક ફોર્મ ઇઝ રેર બટ ઇટ હેપન્સ મોર ઓફન ઇન ચિલ્ડ્રન ઓર પીપલ વિથ યુરિનરી ઓબ્સ્ટ્રક્શન. ઓકે, main causes of the pyelonephritis. Okay, so the main is the urinary tract infection. Okay, so bacteria enter the body through the urethra and begin to multiply and spread up to the bladder. Okay, previously we have seen about the urinary tract infection. તો જે પણ બેક્ટેરિયા હશે, હવે જીઆઈ સિસ્ટમની અંદર પણ ઈ કોલાઈ બેક્ટેરિયા હોય છે, રાઈટ? તો એ એનસની અંદર હશે તો એનાથી એ વજાઈના અથવા પેનિસ થ્રુ પણ પહોંચી જતા હોય છે અને અધર કન્ડિશનના લીધે પણ યુટીઆઈ થતું હોય છે. તો એની અંદર શું છે, તો જે પણ બેક્ટેરિયા છે યુરેથ્રા સુધી પહોંચી જશે અને પછી ધીરે ધીરે મલ્ટીપ્લાય અને સ્પ્રેડ થશે, ક્યાં? તો બ્લેડરની અંદર, અને આ રીતનું શું થતું હશે? યુટીઆઈ. ઓકે, આર ધેર રિસ્ક ફેક્ટર્સ, મતલબ ત્યાં કોઈ રિસ્ક ફેક્ટર્સ કયા કયા છે? એક્યુટ પોલિનેફ્રાઇટિસ, any problem that interrupts the normal flow of urine causes greater risk of the acute polynephritis. For example, a urinary tract that's an unusual size or shape is more likely to lead to acute polynephritis. ઓકે, તો જે પણ યુરિનરી ટ્રેક્ટનો છે, બરાબર, તો જે નોર્મલ સાઇઝ હશે અને શેપ હોવો જોઈએ એ નથી હોતો, તો એના લીધે પણ શું થશે, તો અવરોધ પેદા થતો હશે. ઓકે, અને ઇન્ફેક્શન સ્પ્રેડ થતું હશે. દેટ ઇઝ એક્યુટ પોલિનેફ્રાઇટિસ. એન્ડ અધર રિસ્ક ફેક્ટર્સની અંદર છે એનીવન વિથ ક્રોનિક કિડની સ્ટોન ઓર અધર કિડની ઓર બ્લેડર કન્ડિશન્સ. ઓકે, હવે સપોઝ કોઈ પેશન્ટને કિડની સ્ટોન હશે અથવા બ્લેડરમાં કોઈ પ્રોબ્લેમ હશે તો એના લીધે પણ પોલિનેફ્રાઇટિસ થઈ શકે છે. ઓલ્ડર એડલ્ટની અંદર રિસ્ક ફેક્ટર છે પીપલ વિથ સપ્રેસ ઇમ્યુન સિસ્ટમ સચ એઝ પીપલ વિથ ડાયાબિટીસ, HIV, એડ્સ ઓર કેન્સર. હવે જે લોકોને આમાં ડાયાબિટીસ, HIV, એડ્સ અથવા કેન્સર ડિઝીઝ હશે તો એ ઓટોમેટિકલી શું થશે, તો ઇમ્યુનિટી લો થઈ જશે, બરાબર. સપ્રેસ ઇમ્યુન સિસ્ટમને પણ હાઈ રિસ્ક છે. People with vesicourethral reflux, a condition where small amounts of urine back up from the bladder into the ureters and kidneys. બરાબર, જે નોર્મલ યુરિન જવું જોઈએ બ્લેડરથી યુરેથ્રાની અંદર આવવું જોઈએ, બરાબર. હવે યુરેટર્સની અંદરથી એ ક્યાં આવશે, તો બ્લેડરની અંદર, અને બ્લેડરથી એ યુરેથ્રામાં જશે. ઓકે, પણ અહીંયા શું છે, તો જે બેકઅપ ફ્લો છે એ થોડો જે યુરિન છે બ્લેડરની અંદરથી એ યુરેટરમાં થોડું પાછું જશે, એના લીધે પણ પાયલોનેફ્રાઇટિસ થઈ શકે છે. પીપલ વિથ એન એનલાર્જ પ્રોસ્ટેટ. ઓકે, મેલમાં વધારે હશે, બરાબર, તો પીપલ વિથ એન એનલાર્જ પ્રોસ્ટેટ. હવે અધર રિસ્ક ફેક્ટર્સ which are vulnerable to infection. ઓકે, વલ્નરેબલ, હાઈ વલ્નરેબલ કેસીસ, તો એમાં શું છે, તો કેથેટર યુઝ, ફ્રિકવન્ટલી કેથેટર યુઝ કરતા હશે એ લોકોને. સિસ્ટોસ્કોપિક એક્ઝામિનેશન, વિઝ્યુલાઇઝેશન ઓફ ધ યુરિનરી ટ્રેક. ઓકે, યુરિનરી ટ્રેક સર્જરી પરફોર્મ થઈ હશે. સર્ટેન મેડિકેશન્સ, જે પ્રોસ્ટેટની મેડિકેશન્સ છે એ જ લેવાની છે, બરાબર. હવે કોમન કોલ્ડ અને કોઈ એલર્જીક માટેની જો મેડિસિન લેશે તો એના લીધે પણ હાઈ રિસ્ક થઈ શકે છે. નર્વ ઓર સ્પાઇનલ કોડ ડેમેજ હશે તો પણ. નેક્સ્ટ ઇઝ સિમ્ટમ્સ ઓફ pyelonephritis. Okay, so what are the symptoms? A fever greater than 102 degree Fahrenheit. Okay, pain in the abdomen, back, side or groin. Okay, તો પેન જોવા મળશે, પર્ટિક્યુલરલી કયા એરિયામાં, તો અબડોમેન છે, બેક સાઇડ ઓર ગ્રોઇન એરિયામાં. પેઇનફુલ ઓર બર્નિંગ યુરિનેશન, ક્લાઉડી યુરિન, પસ ઓર બ્લડ ઇન ધ યુરિન, અર્જન્ટ ઓર ફ્રીક્વન્ટ યુરિનેશન, ફિશી સ્મેલિંગ urine. Other symptoms can include shaking or chills due to infection and fever. Okay, nausea, vomiting, general itching or ill feeling. Okay, fatigue, moist skin હશે, mental confusion.
Okay, next is diagnostic evaluation. So which are the diagnostic evaluation for pyelonephritis? That is history collection and physical examination. Next is urine test. Okay, so urine આપવાનું હશે, રાઈટ, મિડ સ્ટ્રીમ યુરિન આપવાનું છે અને એનું યુરિન રૂટીન અથવા તો યુરિન કલ્ચર માટે સેન્ડ કરતા હોય છે કે એની અંદર બેક્ટેરિયા કયા ટાઈપના બેક્ટેરિયા છે, એનું કોન્સન્ટ્રેશન શું છે, બ્લડ, યુરિનની અંદર કોઈ બ્લડ છે કે નહીં, પસ છે કે નહીં, બરાબર, એ બધા માટે ચેક કરવાનું હોય છે. ઇમેજિંગ ટેસ્ટ. હવે ઇમેજિંગ ટેસ્ટની અંદર શું છે, તો શાના માટે ઇમેજિંગ ટેસ્ટ કરવાનો હોય છે, તો અંદર કોઈ સિસ્ટ, ટ્યુમર ઓર અધર ઓબ્સ્ટ્રક્શન છે કે નહીં, એટલા માટે ઇમેજિંગ ટેસ્ટ કરતા હોય છે, બરાબર. હવે એના માટે કયા કયા ટેસ્ટ છે, તો મેઇન અલ્ટ્રાસાઉન્ડ અને સીટી સ્કેન. હવે જે સીટી સ્કેન છે એ પર્ટિક્યુલરલી ક્યારે કરવામાં આવે છે, તો જે પણ પાયલોનેફ્રાઇટિસ માટે જે પણ મેડિસિન આપતા હોય છે, જે પણ ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરી હશે ડૉક્ટરે, અને પેશન્ટ 72 hours મતલબ 3 days સુધી એનો કોઈ રિસ્પોન્સ નથી આવતો, તો ત્યાર પછી સીટી સ્કેન કરવાનું હોય છે. અને સીટી સ્કેન કેવી રીતના, તો મે બી ઇન્જેક્ટેબલ ડાય અથવા તો વિધાઉટ ઇન્જેક્ટેબલ ડાય થ્રુ પણ કરી શકે છે. ઓકે, next is radioactive imaging. So what is radioactive imaging? That is DMSA, dimer captosuccinate acid. Test may be ordered if your doctor suspects carrying as a result of pyelonephritis. Okay, હવે યુરિનરી ટ્રેકની અંદર કોઈ સ્કેરિંગ જોવા મળતું હશે ત્યારે ડૉક્ટર સજેસ્ટ કરશે DMSA માટે. This is an imaging technique that tracks an injection or radioactive material. ઓકે, તો આની અંદર શું છે, તો ઇમેજિંગ ટેકનિક કરવાની છે, જે પણ યુરિનરી સિસ્ટમ છે એનું આખું વિઝ્યુલાઇઝેશન કરવાનું છે, અને એના માટે ડૉક્ટર શું કરશે, તો ઇન્જેક્શન આપશે, કાં તો જે રેડિયોએક્ટિવ મટીરિયલ છે એનું ઇન્જેક્શન આપશે. અ હેલ્થ કેર પર્સોનલ ઇન્જેક્ટ્સ ધ મટીરિયલ થ્રુ અ વેઇન ઇન ધ આર્મ. ઓકે, લાઇકવાઇઝ જે રીતના સિટી સ્કેનમાં જતા હશે અને જે રીતના ડાય ઇન્જેક્ટેબલ આપતા હશે, લાઇકવાઇઝ છે. ઓકે, ધ મટીરિયલ દેન ટ્રાવેલ્સ ટુ ધ કિડનીઝ. ઇમેજીસ ટેકન એઝ ધ રેડિયોએક્ટિવ મટીરિયલ પાસીસ થ્રુ ધ કિડનીઝ શો ઇન્ફેક્ટેડ ઓર સ્કેર્ડ એરિયાઝ. ઓકે, તો જે પણ ન્યુરોન છે મેઇન પાયલોનેફ્રાઇટિસ, તો મેઇન ન્યુરોન ક્યાં હોય છે, તો કિડનીની અંદર. તો મેઇન વિઝ્યુલાઇઝેશન શાના માટે કરવાનું છે, તો કિડની માટે. ઓકે, નેક્સ્ટ ઇઝ ટ્રીટિંગ પાયલોનેફ્રાઇટિસ. હવે કેવી રીતના એને ટ્રીટ કરી શકીએ છીએ, તો ઇન્ફેક્શન છે એટલા માટે એન્ટીબાયોટિક્સ આપતા હોય છે. ઓકે, સો એન્ટીબાયોટિક્સ આર ધ ફર્સ્ટ course of action against acute pyelonephritis. However, the type of antibiotic your doctor chooses depends on whether or not the bacteria can be identified. If not, a broad spectrum antibiotic is used. First choice acute પાયલોનેફ્રાઇટિસ માટે કઈ છે, તો એન્ટીબાયોટિક. પણ જો એને રિસ્પોન્સ ના આપતા હોય બેક્ટેરિયા, અને પર્ટિક્યુલર કયા બેક્ટેરિયાથી થયું છે પાયલોનેફ્રાઇટિસ એ ફાઇન્ડ આઉટ ના થાય, તો પછી ડૉક્ટર શાના માટે જશે, તો બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીબાયોટિક યુઝ કરશે. ઓકે, ઓલ્ધો ડ્રગ્સ કેન ક્યોર ધ ઇન્ફેક્શન વિધિન 2 to 3 days. ઓકે, તો જે પણ એન્ટીબાયોટિક ડ્રગ્સ છે એ કેટલા દિવસની અંદર ઇન્ફેક્શન ક્યોર કરી શકે છે, વિધિન 2 to 3 days. ધ મેડિકેશન મસ્ટ બી ટેકન ફોર ધ એન્ટાયર પ્રિસ્ક્રિપ્શન પીરિયડ. યુઝ્યુઅલી 10 to 14 days સુધી પણ આપે છે. ધીસ ઇઝ ટ્રુ ઇવન ઇફ યુ ફીલ બેટર, રાઈટ. ધ એન્ટીબાયોટિક ઓપ્શન્સ આર, હવે કઈ કઈ એન્ટીબાયોટિક્સ છે જે પાયલોનેફ્રાઇટિસ માટે આપવામાં, લિવોફ્લોક્સાસિન, સાઇપ્રોફ્લોક્સાસિન, સિપ્રોફ્લોક્સાસિન, કોટ્રાઇમોક્ઝાઝોલ. ઓકે, કોટ્રાઇમોક્ઝાઝોલ, ampicillin. So which are the drugs which are antibiotics? Levofloxacin, ciprofloxacin, cotrimoxazole and ampicillin. Next is hospital admission. In some cases drug therapy is ineffective. For a severe kidney infection, your doctor may admit you in the hospital. The length of your stay depends on the severity of your condition and how well you respond to treatment. Okay, સૌથી પહેલાં એન્ટીબાયોટિક આપે છે અને એને રિસ્પોન્સ ના કરતું હોય તો પછી હોસ્પિટલાઇઝેશન થવું પડે છે, અને એ પણ શું છે, સિવિયરિટી ઓફ ડિઝીઝ અકોર્ડિંગ છે. ટ્રીટમેન્ટ મે ઇન્ક્લુડ ઇન્ટ્રાવિનસ હાઇડ્રેશન એન્ડ એન્ટીબાયોટિક્સ. હવે એની ટ્રીટમેન્ટ સ્ટાર્ટ કરવામાં આવે છે. એન્ડ વોટ ઇઝ ધીસ ટ્રીટમેન્ટ? ઇટ ઇઝ ધ ઇન્ટ્રાવિનસ હાઇડ્રેશન એન્ડ એન્ટીબાયોટિક્સ ફોર 24 to 48 hours. 1 કે 2 દિવસ માટે આપતા હોય છે. While you are in the hospital, doctors will monitor your blood and urine to track the infection. You will likely receive 10 to 14 days worth of oral antibiotics to take after you are released from the hospital. Okay, હવે હોસ્પિટલાઇઝેશનની અંદર શું છે, તો 24 to 48
hours સુધી ઇન્ટ્રાવિનસ સ્ટાર્ટ કરશે. હવે શાના માટે? તો હાઇડ્રેશન અને એન્ટીબાયોટિક આપતા હશે. ઓકે, હવે જ્યારે હોસ્પિટલાઇઝેશન હશું ત્યારે એના માટે ડાયગ્નોસ્ટિક ઇવેલ્યુએશન પણ સાઇડ બાય કરતા હશે, અને એમાં છે બ્લડ અને યુરિનનું સેમ્પલ લઈને એને ટેસ્ટ કરતા હોય છે, બરાબર. અને જ્યારે હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપી દેતા હોય છે ત્યારે 10 to 14 ડેઝ માટે ઓરલ એન્ટીબાયોટિક સ્ટાર્ટ કરતા હોય છે. નેક્સ્ટ ઇઝ ધી સર્જરી. ઓકે, recurrent kidney infections may result from an underlying medical problem. In those cases, surgery may be required to remove any obstruction or to correct any structural problems in the kidneys. ઓકે, હવે રીઅકરન્ટ થતું હોય, બરાબર, રિપીટેશન થતું હશે આનું કિડનીની અંદર ઇન્ફેક્શન, તો સર્જરી ઇઝ ધ મેઇન ચોઇસ. ઓકે, તો જે જગ્યાએ ઓબ્સ્ટ્રક્શન હશે એ જગ્યાને કિડનીની અંદર સર્જરી કરવાની હોય છે. સર્જરી મે ઓલ્સો બી નેસેસરી ટુ ડ્રેન એન્ડ એબ્સેસ. ઓકે, હવે કિડનીની અંદર સપોઝ કોઈ એબ્સેસ થઈ ગયું હશે તો એને પણ ડ્રેન કરવા માટે હશે. ઓકે, અને ડઝન્ટ રિસ્પોન્ડ ટુ એન્ટીબાયોટિક્સ. જ્યારે ડૉક્ટર એન્ટીબાયોટિકનો કોર્સ આપતા હશે, થેરાપી, ઓકે, અને એ રિસ્પોન્સ નથી કરતી, મતલબ કોઈ આઉટપુટ, પોઝિટિવ આઉટપુટ નથી મળતો, સર્વાઈવ નથી થતું પેશન્ટ, ત્યારે સર્જરી કરવામાં આવે છે. In case of severe infection, a nephrectomy may be necessary. In this procedure, a surgeon removes part of the kidney. ઓકે, જે નેફ્રોન છે એ શાનો પાર્ટ છે? તો કિડનીનો. તો આના માટે જે સર્જન હશે શું કરશે? નેફ્રેક્ટોમી, રિમૂવલ ઓફ ધી નેફ્રોન, રાઈટ. નેક્સ્ટ ઇઝ પોટેન્શિયલ કોમ્પ્લિકેશન્સ. હવે પાયલોનેફ્રાઇટિસ છે તો એની મેઇન કોમ્પ્લિકેશન્સ કઈ કઈ હોઈ શકે છે? તો રિકરિંગ કિડની ઇન્ફેક્શન, the infection spreading to areas around the kidneys, acute kidney failure, kidney abscess. Okay, these are the complications. Now prevention tips. So what are the preventions for the pyelonephritis? Drink plenty of fluids to increase urination and remove bacteria from the urethra, right? Urinate after sex to help flush out bacteria. તો જે યુરિનેટ કરવાનું છે ક્યારે? તો આફ્ટર સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ. ઓકે, વાઇપ ફ્રોમ ફ્રન્ટ ટુ બેક. અવોઇડ યુઝિંગ પ્રોડક્ટ્સ દેટ કેન ઇરિટેટ ધ યુરેથ્રા સચ એઝ ડોચીસ એન્ડ ફેમિનાઇન સ્પ્રે. ઓકે, પ્રિવિયસલી વી હેવ સીન ઇન ધી યુટીઆઈ, ધીસ પ્રિવેન્શન વી હેવ સીન ઇન ધી યુટીઆઈ. ઓકે, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શનની અંદર આપણે આ પ્રિવેન્શન જોઈ ગયા છીએ. ઓકે, સો ઇફ યુ હેવ એની ડાઉટ યુ કેન કોન્ટેક્ટ મી. બાય બાય, હેવ અ નાઇસ